એક વખત ગોલગપ્પાના રાજ્યમાં ચોરીઓ ખૂબ જ વધી ગઈ. આથી રાજા ખૂબ જ ચિંતિત થઈ ગયો, પણ એક વાતથી નિશ્ચિંત પણ હતા. રાજ્યમાં ચોરી થઈ ગયા પછી તરત જ રાજ્યનો સેનાપતિ ગુરુ અને ચપળગંજુ ચોરને પકડવામાં સફળ થઈ જતા હતા. આ જુઓ ચોર, આણે જ કરોડીમલ શરાફની દુકાનમાંથી સોનું અને તરાજવું ચોર્યું હતું. શું? જી હા રાજેશ્વર. શું તે જ ચોરી કરી છે? બતાવ બતાવ બતાવ. જી મહારાજ. બતાવ બતાવ. જી મહારાજ. એક આપણા ગુરુ હતા એટલે ચોર પકડાઈ ગયો, નાઈતર. જી, ચોર તો પકડાઈ ગયો, પણ આપણા દામોદર શાસ્ત્રીજીના મનમાં કંઈ અલગ જ વિચાર ચાલતા હતા. પણ તે ચોરેલું સોનાનું તરાજવું ક્યાં છે? એ તો શાસ્ત્રીજી આ બીજા રાજ્યમાં જઈને એને વેચી આવ્યો. હા. શું? મહારાજ, દરેક વખતે આવું જ થાય છે. સેનાપતિ જે ચોરને પકડે છે તે હંમેશા ચોરી કરેલી વસ્તુ બીજા રાજમાં વેચી આવે છે. ગુરુ ગુરુ આમાં મારો શું વાંક છે? હા મહારાજ, આપના માટે ચોર મહત્વનો છે કે ચોરી થયેલ વસ્તુ? ચીજનું શું છે, ગમે ત્યારે મળી જશે મહારાજ, પણ આવા ચોરને સજા થવી જરૂરી છે. હા, આ વાત તો સાચી છે. આપણા માટે ચોરનું પકડાઈ જવું મહત્વનું છે, નહીં કે ચીજ. હવે આને સખતમાં સખત સજા સંભળાવવી જોઈએ. જી હા મહારાજ, જી હા. આના ગુનાને જોતા આને ઓછામાં ઓછી 15 દિવસનો કારાવાસ મળવો જ જોઈએ, હે ને મહારાજ? ગુરુ, ઓછામાં ઓછો 1 મહિનો તો બોલવો હતો, કોઈને શક થશે તો. ચૂપ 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 ચૂપ. ઠીક છે સિપાહીઓ, આને 15 દિવસ માટે આને આપણી જેલમાં બંદી બનાવીને રાખો. સેનાપતિજી. જી મહારાજ. આ લો તમારું ઇનામ, 500 સોના મોહરો. પણ મહારાજ, પણ આ તો કાળામાં દાળ મેં કાળામાં કાળું ગોતવાનો પ્રયત્ન કરશે ગુરુ. દાલમાં કંઈ કાળું જરૂર છે. જોયું? સાંભળ, શું તે જ ચોરી કરી છે? જે દામોદર શાસ્ત્રીજી, મેં ચોરી કરી છે. સાચું બોલ. હા શાસ્ત્રીજી, હું ખોટું શું કામ બોલીશ? જો તે ખરેખર ચોરી કરી છે તો તમને ઉંમર કેદની સજા મળવી જોઈએ. હું ન્યાયમૂર્તિ છું. હું હમણાં રાજાથી તારી સજા વધારાવીને આવું છું. નહીં દામોદર શાસ્ત્રીજી, આવું ન કહો. અચ્છા? હું એક ગરીબ માણસ છું. તમારા સેનાપતિ ગુરુએ જ મને ચોરીનો ઇલ્ઝામ મારા માથે લેવાનું કહ્યું હતું. અચ્છા? અને એના બદલે ઓછામાં ઓછી સજા અને 50 સોના મોહરો આપવાનું તેણે મને વચન આપ્યું છે, દામોદર શાસ્ત્રીજી. અચ્છા, તો આ વાત છે. ઠીક છે, તું ચિંતા ના કર. હવે હું જોઉં છું. મહારાજ, આપણા સેનાપતિ ગુરુ અને ચપળગંજુ જે ચોર પકડવાનું કામ કરી રહ્યા છે તે ખોટું છે. હા? તમે કહેવા શું માંગો છો શાસ્ત્રીજી? રાજેશ્વર, તે બંને ગરીબ અસહાય લોકોને લાલચ આપીને અને ધમકાવીને તે બંને ચોરીનો ગુનો એના પર લેવા મજબૂર કરે છે, જ્યારે ચોર કોઈ બીજું જ હોય છે. અને મહારાજ, સાચો ચોર તો કોઈ એક જ હશે, હે ને મહારાજ? દામોદર શાસ્ત્રીજી,
તમે સેનાપતિની કુશળતાથી જલી રહ્યા છો. એની સફળતા તમારાથી જોઈ નથી શકાતી. મને શરમ આવે છે તમારા પર, દામોદર શાસ્ત્રીજી. આવું ન કહું મહારાજ. હું આ વાત સાબિત કરી શકું છું અને અસલી ચોરને પણ પકડી શકું છું. શું? જી હા મહારાજ, પણ એના માટે મને તમારી મદદની જરૂર પડશે મહારાજ. અચ્છા, જી. જો તમે સાચું કહી રહ્યા છો તો તમે મને કહો કે હું તમારા માટે શું કરી મહારાજ, શકું. કાલે રાજ દરબારમાં તમે રાજ મુકુટ નથી પહેરતા. શું? જી હા. આપણા રાજ્યમાં શું થઈ રહ્યું છે? આજે મારો રાજ મુકટ જ ચોરી થઈ ગયો છે. બોલો. શું? ગુરુ આલો હવે નવો જમેલો. મહારાજ આ અમે શું સાંભળી રહ્યા છીએ? હા, કાલે રાત્રે મેં ઉતારેલો રાજ મુકુટ મારા મહેલથી આજે સવારે ચોરી થઈ ગયો છે. ગુરુ તે જુઓ, દામોદર શાસ્ત્રીજીએ આજ પગડીની જગ્યા મુકુટ પહેર્યો છે. મને લાગે છે આજ રાજમુકુટ છે. જુઓ જુઓ જુઓ. હવે ચૂપ કર. જો એ રાજમુકુટ હોત તો મહારાજે ઓળખી કાઢ્યો હોત. સમજો ચપળગંજુ, સાવ મંદ બુદ્ધિનો જ છે. ચૂપ રહે. સંભાળીને ગુરુ, સંભાળીને. સેનાપતિજી, જી મહારાજ. કાલ સવાર સુધીમાં ચોરને દરબારમાં હાજર કરજો. શું? જી હા મહારાજ, હું હમણાંથી છાનબીન શરૂ કરું છું. ગુરુ તમે તો મરશો અને મને પણ મરવાવશો. હવે જો ચપળગંજુ, હું કેટલો માલામાલ થાઉં છું. હેને રાજ મુકુટ ચોરી થઈ ગયો? આ વખતે મેં તો ચોરી નથી કરી. તો પછી ચોર કોણ હશે? હવે મને દરબારમાં જવું જ પડશે. અરે, ચોરી થઈ ગઈ. તમે સાંભળ્યું? ચોરી થઈ ગઈ. કોણ અરે, આવ્યું છે? કોણ લઈને આવું કેવું થઈ આવ્યું શકે? છે? અરે હા, રાજમહેલમાં રાજમુકુટ તો ચોરી થયો છે, પણ ચોરી થઈ ગઈ. હા, ચોર તમને ખબર કીધું ને કોઈને. સાંભળ્યું તે? અરે તમને ન ખબર હોય તો રૂકો ને, અત્યારે બધું ખબર પડી જશે. સેનાપતિજી કોઈ શાંત બોલ. હા મહારાજ. હા, અને આ વખતે પણ તે બીજા રાજ્યમાં જઈને રાજ મુકુટ વેચી આવ્યો છે. બોલ. ચામડી ખેંચી કાઢીશ. બોલ. જી મહારાજ. કાલે સવારે તમારા મહેલમાં કોઈ નહોતું. હું પાછલા રસ્તેથી આવ્યો અને મુકુટ ચોરી કરી લીધું અને પાડોશના રાજમાં જઈને વેચી આવ્યો. અરે ગુરુની પણ તારીફ કર. હા, કરું છું. પણ તમારા સેનાપતિ બહુ જ હોશિયાર છે મહારાજ. હા, એમને મને પકડી લીધો. વાહ સેનાપતિજી, વાહ. મારાથી ભૂલ થઈ ગઈ મહારાજ. મને માફ કરી દો. મહારાજ, એક વાત ધ્યાનમાં લેજો. આ દામોદર શાસ્ત્રી કેમ વચ્ચે આવી રહ્યો છે ગુરુ? એને તો આપણે સંભાળી લઈશું. આજ સુધી આપણા રાજ્યમાં જે પણ ચોરીઓ થઈ છે એનાથી આપના રાજ્યને ફાયદો થયો છે. શું? જી મહારાજ, તે કરોડીમલ શરાબના તરાજવાની ચોરી થઈ. તે તરાજવા ઠીક હતા જ નહીં. કરોડીમલ લોકોને લૂંટતો હતો. તે તરાજવા ચોરી થઈ જવાથી લોકોને એટલે કે આપના રાજ્યનો ફાયદો જ થયો ને. તેના પહેલા આપના એક હજી સેનાપતિ સિદ્ધેશ્વરની રત્નજડિત તલવાર ચોરી થઈ હતી. તે સિદ્ધેશ્વર શીઘ્ર કોપી હતો. ગુસ્સામાં આવીને તેણે કેટલાય નિરપરાધીને માર્યા હતા, પણ તે તલવાર ચોરી થઈ ગઈ અને નિરપરાધી લોકોના જીવ પણ બચી ગયા મહારાજ. આ શું બોલે છે? આ બધી ખોટી વાતો કરે. વાહ, બહુ સરસ. શું થઈ રહ્યું છે ચપળગંજુ? હવે જુઓ ને મહારાજ,
તમારો મુકુટ ચોરી થઈ ગયો છે, પણ તેની સાથે તમારું સરદર્દ પણ ગાયબ થઈ ગયો છે. રાજવૈદની અનુસાર તમારા સરદર્દનું કારણ તે મુકુટ જ હતો ને મહારાજ. શું? જી હા મહારાજ. એટલા માટે હવે આજ સુધી રાજ્યમાં જેટલા પણ ચોર પકડાઈ ગયા છે તે બધાને ઇનામ તરીકે 500 સોના મહોરો અને 5 ઘોડા આપવામાં આવે મહારાજ. અને આ ચોર મહાશયને 1000 સોના મહોરો અને 10 ઘોડા આપવામાં આવે. આ મારી વિનંતી છે. ગુરુ, આ તો ખૂબ સરસ આ વાત તો છે. આપણા મન જેવી જ વાત કરી. અરે વાહ, ચોરીને પણ ઇનામ. પછી તો ઇનામ મને પણ મળવું જોઈએ. મહારાજ, આ રાજ મુકુટના સિવાય રાજ્યમાં જેટલી પણ ચોરીઓ થઈ છે એ બધી જ મેં કરી છે મહારાજ. શું? અરે આ શું કહે છો નવું? મહારાજ, મહારાજ, આ માણસ ખોટું બોલી રહ્યો છે. નહીં મહારાજ, નહીં મહારાજ, હું તે બધી જ વસ્તુઓ બતાવી શકું છું. એટલે રાજ મુકુટના સિવાય બધી જ ચોરીઓનો ઇનામ મને જ મળવા જોઈએ મહારાજ. હા, જરૂર મળશે. સિપાહીઓ પકડી લો અને આપણો બદલી બનાવી દો. સેનાપતિજી, જી મહારાજ. મને તમારી પાસેથી આવી આશા હા નહોતી. ગુરુ, મને પણ તમારાથી આ ઉમ્મીદ ના હોતી. હવે ચૂપ ચૂપ ચૂપ. મહારાજ, સેનાપતિને 10 કોરડા મારવામાં આવે. 10 કોરડા મારવામાં આવે મહારાજ. કરો ચપળગંજુનો છોકરા. ક્ષમા કરો મહારાજ, ક્ષમા કરો. સેનાપતિ ગુરુ, તમારું બધા કરતૂતો મહારાજ સમજી ગયા છે. ખોટા ચોર બનાવવાના અને ઇનામ મેળવાનું આ બધું જ મહારાજ જાણી ગયા છે. ના ના, આ ખોટું છે મહારાજ, ખોટું છે. ગુરુ, ખરેખર તો મહારાજનો મુકુટ ચોરી થયો જ નહોતો. હા, આ જુઓ, આ છે તેમનો રાજમુકુટ. શું? મેં કહ્યું હતું ને ગુરુ, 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 ગુરુ. મરી ગયા મને ગુરુ, મરાવી મરી ગયા, મરાવી મરી નાખ્યો ગયા. તે. તમારો ઢોંગ ઉખાડી ફેંકવા માટે જ અમે આ નાટક કર્યું હતું. ચોરી થઈ જ નહોતી, છતાં ચોર હાજર થયો. સિપાહીઓ, આ બંનેને 100 કોરડા મારવામાં આવે. નહીં મહારાજ, નહીં મહારાજ, ક્ષમા મહારાજ, ક્ષમા. અને ક્ષમા કરો મહારાજ. આમને આપવામાં આવેલા બધા ઇનામો એમની પાસેથી પાછા લઈ લેવામાં આવે અને એ બધા દામોદર શાસ્ત્રીજીને આપી દેવામાં આવે. ક્ષમા કરો મહારાજ, આવું નહીં કરો અમારી જોડે. મહાબુદ્ધિ દામોદર શાસ્ત્રીજીની જય. સબસ્ક્રાઇબ કરો કિડ્સ ગુજરાતી ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન ક્લિક કરો અને કિડ્સ ગુજરાતી તરફથી લેટેસ્ટ માહિતી મેળવો.